નમસ્કાર સર, કોડાફોન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું સર? ટાઈટ બહુ છે, ગોદરું ઓઢાડી જા. અરે સર એમ નહીં, તમારા મોબાઈલમાં શું તકલીફ છે એ કયો. સાહેબ યુટ્યુબ માં સકેડ્યું ફરે છે, કઈ આવતું નથી સાહેબ. ઉપર જુઓ, ટાવર છે? ના સાહેબ, ઉપર પંખો છે એ ફરતો નથી, હમો કરાવવો પડે એમ છે, પણ શિયાળો છે ને એટલે આપણે કઈ કરાવવું નથી, તકલીફ નથી કઈ, પછી કરાવી લેવું. અરે સાહેબ, મોબાઈલમાં ઉપર ટાવર હોય. હે ટાવર હોય તો મરી ગયા મોબાઈલ વાળા ખોખામાંથી કાઢી લીધું સાહેબ. હે? મોબાઈલ લીધો ને ટાવર નો દીધું. એલા ભેંસના મોટા ભાઈ, મોબાઈલમાં ઉપર જો, ત્યાં શું છે? ત્યાં તો હાથ આઠ વિંધા છે સાહેબ. અરે અલ્યા ભૂત, મોબાઈલમાં જો સ્ક્રીન દેખાય છે? નહીં સાહેબ, મને લાગે છે મોબાઈલ વાળા એ કાઢી લીધું, મારું જાજુ કાઢી લીધું લાગે છે. અરે તંબુરા, સ્ક્રીન નથી તો તું વિડીયો કેમાં જોતો તો? મોબાઈલમાં. હા, તો ઈ મોબાઈલમાં ઉપર જમણી બાજુ જો, ત્યાં શું દેખાય છે? કાંઈ દેખાય છે કાંઈ? હા સાહેબ દેખાય છે. હા બસ ઈ બોલો, શું દેખાય છે? મારા ડાબા હાથની પેલી આંગળી. તો ઈ આંગળી લાઈટના પ્લગમાં નાખીને ચાપ ચાલુ કરી દે. આવા ના આવા.